દોસ્તો, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ। આજના વિડીયોની અંદર આપણે બનાવવા જઈ રહ્યા છે પીઝા ઢોસા। મિત્રો, ઢોસા ખાસ કરીને મિત્રો 99% તો લોકોને પસંદ જ હોય છે, 1% પસંદ નથી હોતા। તો 99% પસંદ હોય છે, પણ ઘરે એવા બહાર જે બને છે એવા ઢોસા ઘરે બનતા નથી। ઘણા લોકોની આ કમ્પ્લેન્ટ હોય છે। તો હવે ઘરે કેમ નથી બનતા? તો નાનીથી નાની વસ્તુથી લઈને હરેક વસ્તુને તમે જોવો, નિહાળો અને પછી તમે એક વખત ઘરે ટ્રાય કરો। બહાર જે બને છે ને એવા ઢોસા આપણે ઘરે બને છે મિત્રો। તો એમની માટે તમારે ખાસ કરીને જે બેટર હોય એમને કેટલી કલાક તમારે પલાળવાનું, બીજી વસ્તુ એ કે એમને પીસ્યા બાદ કેટલી કલાક પલાળી રાખવાનું જેનાથી આથો આવે સારો એવો। અને ત્રીજી વસ્તુ એ છે કે નોનસ્ટિકનો તવો અથવા તો લોખંડનો તવો। નોનસ્ટિકના તવામાં એટલું બધું સારું રિઝલ્ટ નહીં મળે મિત્રો તમને, જે તમે બહાર ખાવ છો ને એવો સ્વાદ તમારે લેવો હોય તો લોખંડનો તવો તમે નીચે લિંક આપેલી છે, ત્યાંથી તમે ઓનલાઈન ઘર બેઠા વસાવી શકો છો મિત્રો। અને એ તવાની અંદર તમારા પરફેક્ટ ઢોસા બનશે મિત્રો। મારી જે રેસીપીના હરેક વિડીયો છે એને નાનીથી નાની બાબત લઈને ધ્યાનમાં રાખો, જોવો, નિહાળો અને સારી રીતે ઘરે પણ તમારા બધા પરિવારને ખવડાવો મિત્રો। કે બઢિયા થા ગુરુ, તમે જે બાર ઢોસા ખાવ છો એવા જ પરફેક્ટ ઘરે બનશે મિત્રો। તો ચાલો આજે આપણે બનાવવાના છે પીઝા ઢોસા। પીઝા ઢોસા બનાવી છે તો પીઝા જેવો સ્વાદ આવે છે એવા જ સરસ બનશે। તો ચાલો મિત્રો આપણે બનાવીએ ઢોસા। તો ચાલો મિત્રો, ચાલો। તો સૌપ્રથમ મિત્રો આપણે પીઝા ઢોસા બનાવવાના છે, એમની માટે મેં ગેસ શરૂ કરી દીધો છે અને તવો આપણો ગરમ થઈ ગયો છે। 10 મિનિટ થઈ ગઈ છે અને તવો આપણો ગરમ થઈ ગયો છે, આપણે ચેક કરી લીધું છે। હવે કોટનના કપડાથી આપણે એમને સાફ કરી લઈએ મિત્રો, પછી આપણે એમની ઉપર પીઝા ઢોસા બનાવશું। તો ચાલો મિત્રો આપણે બનાવીએ પીઝા ઢોસા। ગેસને આપણે ધીમો કરી દેવાનો, જ્યારે આપણે ઢોસું પાથરવાનું હોય ત્યારે મિત્રો ગેસને ધીમો કરી દેવાનો। હવે આપણે ધીમે ધીમે ગોળ સર્કલમાં ઢોસાને ધીમે ધીમે પાથરશું આપણે। અત્યારે આપણે અહીંયા પીઝા ઢોસા બનાવીએ છીએ મિત્રો। ત્યારબાદ મિત્રો આપણે બધા વેજીટેબલ લેવાના છે। એમાં કેપ્સિકમ લીધા છે, થોડા ટામેટા, થોડું ગાજર, થોડું બીટ અને થોડી કોબીજ। ત્યારબાદ લીલા ધાણા, ત્યારબાદ 1 ચમચી ઘી, ત્યારબાદ અહીંયા લીલી અમેરિકન મકાઈના દાણા લીધા છે થોડા મિત્રો। ત્યારબાદ શેઝવાન સોસ જે મેં ઘરે બનાવ્યો છે, ત્યારબાદ થોડું ધાણા જીરું, ત્યારબાદ થોડો ગરમ મસાલો, ત્યારબાદ મીઠું સ્વાદ અનુસાર, ત્યારબાદ આપણે સોસ લેશું। ત્યારબાદ આપણે થોડી મેયોનીઝ લેશું। ગેસને એકદમ ધીમો જ રાખવાનો મિત્રો। તો મેં અહીંયા ચીલી ફ્લેક્સ લીધું છે થોડું, અને થોડો ઓરેગાનો લીધો છે મિત્રો। હવે આ બધા મિશ્રણને આપણે મિક્સ કરી લઈએ। તો મિત્રો 2 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે એમને જોઈ લઈએ ખોલીને। તો આપણો જે વેજીટેબલ છે તે એકદમ ચડી ગયું છે મિત્રો, તમે જોઈ શકો છો। હવે આપણે એમને મેશ કરી લઈએ। તો સારી રીતે લીધે જેવી આપણે રેસ્ટોરન્ટમાં ખાતા હોય ને પીઝા એવી। તો અત્યારે આપણે પીઝા નથી પણ ઢોસા બનાવ્યા છે પીઝા। હવે આપણે એની ઉપર ચીઝનો થોડો વરસાદ કરી લઈએ મિત્રો।
બેટે બેટે મોજ કરતી મોજ કરતી બેટે. તો તૈયાર છે મિત્ર આપણા પીઝા ઢોસા. હવે આપણે એમને કટ કરી લઈએ. જેવી રીતે આપણે પીઝા કટ કરીએ છીએ એવી જ રીતે કરશું. જોયું ને મિત્રો, કેટલા સરસ આપણા રેસ્ટોરન્ટ સ્ટાઇલના પીઝા ઢોસા બન્યા છે. જેવા આપણે પીઝા ખાઈએ છીએ એવા જ આપણા પીઝા ઢોસા બન્યા છે મિત્રો. તો એમને આપણે ચીઝનો વરસાદ કરીને દઈ દઈએ એટલે બાળક હસીને ચીઝ ઢોસા ખાશે. એમને ખૂબ જ પસંદ છે ચીઝ ઢોસા. તો અહીંયા તારી માટે રેડી છે ચીઝ ઢોસા. તો જોઈ શકો છો મિત્રો, મારી ઘરે આ હયાન છે તે અત્યારે પીઝા ઢોસા ખાવા માટે અહીંયા ઊભો છે અને એમને હું દઉં છું એ ટેસ્ટ કરીને બતાવશે કે કેવો બન્યો છે પીઝા ઢોસા. તો હયાન મને ટેસ્ટ કરીને બતાવે કે કેવું જોયું ને મિત્રો, કેટલા સરસ આપણા પીઝા ઢોસા બન્યા છે. જોઈને જ મોઢામાં પાણી આવી જાય છે, આંખને ગમી જાય છે. શાનદાર, જોરદાર, જબરદસ્ત. તો મિત્રો, રોજે સાંજે તમે 8 વાગે રેડી રહેજો. તમારે ઢોસાની સિરીઝ આવવાની છે. રોજે અલગ અલગ પ્રકારના ઢોસા બનશે. તો મિત્રો, જો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો. અને હજી સુધી તમે મને ઇન્સ્ટાગ્રામ અથવા ફેસબુક ઉપર ફોલો ન કરી હોય તો વિડીયોની નીચે લિંક આપેલી છે, ત્યાંથી તમે મને ફોલો કરી શકો મિત્રો. તો ચાલો આપણે મળીએ એક નવી રેસીપીની સાથે નેક્સ્ટ વિડીયોમાં. જય સ્વામિનારાયણ.